तो आजे जो सो आपणे फेब्रुआरी महीनो करंट अफेयर नो तीजो भाग। 4 फेब्रुआरी विश्व कैंसर दिवस वर्ष 2022 थी 2024 सुधीनी विश्व कैंसर दिवस नी थीम क्लोज द केयर गैप छे। आज दिन 75 वर्ष बाद ताजेतर में मणिपुर राज्य में प्रथम मार्स मान ट्रेन पहुंची थी। मणिपुर में बनेली नवी रेलवे लाइन 111 किलोमीटर लांबी छे। महासुद पांचम दिवस ने वसंत पंचमी तरीके उजवाय छे। भारत में वसंत पंचमी ने ज्ञान पंचमी तरीके ओळखाय छे। ताजेतर में चोरा चोरी घटनाना 100 वर्ष पूर्ण थया छे। ए घटना 4 फेब्रुआरी 1922 ना रोज घटना घटी हती। ताजेतर में गुजरात सरकार द्वारा नवी आईटीईएस पॉलिसी गुजरात मुख्यमंत्री भूपेन्द्र भाई पटेल द्वारा गांधीनगर में लॉन्च करवामां आवी। आईटी अने आईटीईएस पॉलिसी नो समयगाळो वर्ष 2022 थी 2027 सुधी। गुजरात आईटी अने आईटीईएस पॉलिसी इलेक्ट्रॉनिक ड्यूटीनुं वळतर 100% आपवामां आवशे। ताजेतरमां लॉन्च करायेली नवी आईटी अने आईटीईएस पॉलिसी द्वारा विद्यार्थियोने अभ्यासक्रम फी पेटे डीबीटी अंतर्गत 50,000 सहाय करवामां आवशे। ताजेतरमां गुजरातना मुख्यमंत्री भूपेनभाई पटेल द्वारा नवी बायो टेक्नोलॉजी पॉलिसी अमदावादना साइंस सिटी खाते रजू करवामां आवी। नवी पॉलिसी अंतर्गत 200 करोड़ ओछा मूड़ी रोकाणवाळा एमएसएमई उद्योगने ऑपरेटिंग खर्च माटे महत्तम 5 करोड़ प्रति वर्ष सहाय आपवामां आवशे। नवी पॉलिसी अंतर्गत 200 करोड़ वधु मूड़ी रोकाणवाळा अने एमएसएमई उद्योगनी ऑपरेटिंग खर्च माटे महत्तम 25 करोड़ वर्ष मर्यादामां कुल खर्चना 15% सहाय आपवामां आवशे। 1 वर्षथी वधारे समय सुधी अर्ज करता कंपनी साथे जोड़ायेला होय एवा प्रत्येक आर्थिक पुरुष कर्मचारीने 50,000 सुधीनी नाणाकीय सहाय आपवामां आवशे। 1 वर्षथी वधारे समय सुधी अर्ज करता कंपनी साथे जोड़ायेला होय तेवा प्रत्येक नागरिक महिला कर्मचारीने 60,000 सुधीनी नाणाकीय सहाय आपवामां आवशे। તાજેતરમાં ગુજરાત બાયોટેકનોલોજી સેન્ટર દ્વારા નવું હાઈ થ્રુપુટ જીનોમી મશીન ખરીદવામાં આવ્યું છે। આ મશીનનું નામ ધ લિમ્યુનીના નોરવાક્યુ 6000 છે। આ મશીનની કિંમત 13.95 કરોડ રૂપિયા છે। આ મશીનનો ઉપયોગ 50 જેટલા માણસોનું માત્ર 2 અને 3 દિવસમાં સંપૂર્ણ જીનોમિક સિંગિંગ થઈ શકે છે। તાજેતરમાં મહિલા ઉદ્યોગપતિ પ્રીતિબેન પટેલ દ્વારા ગુજરાતના રાજ્ય રાજકોટ જિલ્લામાં રાજ્યની પ્રથમ હથિયાર બનાવવાની કંપની સ્થાપવાની મંજૂરી આપવામાં આવી। તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન પટેલ રાજ્યના ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી પર સહાય વિતરણનો ગાંધીનગર ખાતે પ્રારંભ કરાવ્યો હતો। ગુજરાત સરકારની સ્માર્ટફોન સહાય યોજના દ્વારા રાજ્યનો ખેડૂત સ્માર્ટફોન ખેડૂત બનશે। આ યોજના અન્વયે ખેડૂતોને 15,000 સુધીની કિંમતના 7 સ્માર્ટફોન ખરીદ પર કિંમતના 40% અથવા 6,000 બેમાંથી જે ઓછું તે સહાય મળવા પાત્ર છે। રાજ્યના ખેડૂતો દ્વારા ખરીદવામાં આવેલ સ્માર્ટફોન પર વર્ષ 2021-22 માટે ₹15 કરોડની જોગવાઈ કરવામાં આવી છે। તાજેતરમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન પટેલ દ્વારા ગાંધીનગર શ્રી મોતિયા અંધમુક્ત ગુજરાત અભિયાનની શરૂઆત કરવામાં આવી છે। આ અભિયાન અંતર્ગત વર્ષ 2025 સુધીમાં રાજ્ય અંધત્વના દરને 0.25% સુધી લઈ જવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે। મુખ્યમંત્રી શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત ધોરણ 10 પછી ડિપ્લોમામાં અભ્યાસ કરવા માટે મહત્તમ ₹50,000 શિષ્યવૃત્તિ આપવામાં આવશે।
ડિપ્લોમા અને ડિપ્લોમા બાદ ડિગ્રી અભ્યાસ માટે મુખ્યમંત્રી શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત લાભ મેળવવા 4.50 લાખ વાર્ષિક આવક નક્કી કરવામાં આવી છે. વર્ષ 2021નો ગુજરાતી ભાષા માટેનો સાહિત્ય અકાદમી પુરસ્કાર યજ્ઞેશ દવે, જન્મ રાજકોટ. સાહિત્ય અકાદમી ભારત સરકારના સંસ્કૃતિ મંત્રાલય અંતર્ગત કાર્યરત છે. સાહિત્ય અકાદમી ભારતની રાષ્ટ્રીય સંસ્થા છે. આ સાહિત્ય અકાદમીને નેશનલ એકેડમી ઓફ ધ એટર્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. એટર્સ ભારતીય સાહિત્ય અકાદમી દ્વારા 2 માસિક જનરલ પ્રકાશિત કરવામાં આવ્યા છે. ઇન્ડિયન લિટરેચર અંગ્રેજીમાં અને સમકાલીન ભારતીય સાહિત્ય હિન્દીમાં. તાજેતરમાં IPL મેટાવર્સ પર આધારિત ટીમનો લોગો લોન્ચ કરનાર ગુજરાત ટાઇટન્સ સૌપ્રથમ ટીમ બની છે. આ મેટાવર્સ એ વર્ચ્યુઅલ સ્ફિયર છે જેનું શીર્ષક ધ ટાઇટન્સ ડગ આઉટ છે. તેના લોગોની ડિઝાઇન પતંગ પરથી લેવામાં આવી છે. ગુજરાત ટાઇટન્સ ટીમના કેપ્ટન હાર્દિક પંડ્યા તેમજ ટીમના હેડ કોચ આશીષ નેહરા છે. IPL 2022ના ટાઇટલ સ્પોનર્સ તરીકે